ભાગલ ઝૂંપડાની માલિકો વાં ભેકનો ઓબડો માતાજી ગાંડી ધાવડીને દી ઉગે ને પેથીઓ માતાજી ધાવડીને પૈસા વગર પાણી નો પીએ જાગે કોણ છે પેથિયા તારા ગાંડા મુલારની હોય બાપ તારી ગાડી ધાવડી છો પેથિયા પેથિયા દુનિયામાં મને ગાડી ધાવડીને ટકોરો ન કરે પેથિયા મને ધાવડીને ભૂખ લાગી મને મુઠ્ઠી કણું કે મને ધાવડીને જમાડવા રૂપિયા માયા મૂડી ધન દોલત હોય તો હંદાય માતાજીને જમાડે છે પણ જેદી આપણે ખાવા દાણો ન હોય તેથી માતાજી જગાડે એ બાપ હવે મને જમાડ મને ભૂખ લાગી છે તેથી તમારે સમજી લેવાનું દુનિયામાં મારો દી આજ મારો દી એવરો છે ને હવે મારી માતા મને જગાડવા આવી છે એટલે હવરા દીમાં ઢોકવું આખો દી કાળી મજૂરી કરે પણ સદાય પોતાનું પેટનું ગુજરાન છે ને દી લાવે ટકનું જમીન ટકનું ખુઈરીએ ભૂખો ટકનું જ ખાય તેથી માતાજી સપનામાં આવી પેથી આવે મન જમાય ઓહો મારી એ મારી રાશિકોલ વેલાળાના જુગ જાણવાની મારી એ તારણના ધારની નાગણી તમારી ગરીબાઈ આંડો લાગે મારા પેથિયા ભાઈ મુઠી કોલકો ખાવા ખોરી જાત નથી તું મને એમ કહેશ કે મને જમાડ મારી હું પેથિયો તો આજે તારો કાલે તારો છું ભાઈ જો બા ધાવડી જાડી આ ઉગરે જા જો કે યાદ તો આવે હો ભાઈ આજ અમારે આ ચોખડામાં જેમ રામ લક્ષ્મણની જોડ હતી અમારે બધા બુઆ અને ધીરુભાઈ ઉગરે જા માતાજી ધાવડી સાક્ષાત જેની યારે વાત કરતી ફૂકા લાકડા તો કોઈના છે નહીં બાપ સમયે તો હદાને વિજાવાળા છે પણ હારપ માણસ છે ને ભાઈ ઈ મારી ગાડી ધાવડી ધીરિયાની મારી ગાડી નાગની કો તો ભલે દુનિયામાં એવા સાપા પડેલા છે મારી ધાવડીના સારા નો હોય બડા બડા હે પેથિયા બોલે ગાડી ધાવડીને જમાડ તારા ભાગલ ઝૂંપડે ઉતારી રાવ લેવા તારી ધાવડી આવી છો બાપ મારું ધાવડીનું ખાધેલું ખોટું હોય બરાબર મળ્યા કદાચ તારા વાંચા કદાચ ઘા કરે અને જો કદાચ માંડો જો પી ન જાવ ને તો મારું ધાવડીનું ખાધેલું ખોટું હોય મારા પાસે ભલાઈ મળી ભલાઈ જો મળી જો અને એ મારી વળ મારી રાશિ ઉપર વેલારાથી આયા મારી તારણના ધાર માથે આવી છે બાપ એ પેથિયા હવે કાઈ છે નહીં પેથિયા પાઈ એક ટકનું જમે છે ને એક ટકનું ખાય અને એક ટકનું જમવાનું પેથિયા પાઈ નો માતાજી આવીને એમ પેથિયા મને જમાડે એ સમયની વેળા કેવી છે રૂપિયા હોય તો દુનિયા જમાડે પણ મારી તારણના ધારવારી કારી નાગણી લાખલાની ગાડી ધાવડી ગયો બા પેથિયો શું કહે છે મારી તમે જમાડું પેથિયો ભૂવો જ્યારે ધોળવા ગયો ત્યારે માતાજીની પેરાવડીમાં પસેડી આવી હતી ઈ પેથિયાએ હંકેલી અને પોતાના ઝૂંપડામાં એક નાના એવા પટારામાં રાખેલી હતી જેદી માતાજીને જમાડવા મારા ઘરે હારો દી હોય માતાજી ધાવડીનો માંડવો નાખું ને તેથી હું પેથિયો આવડા હારા લુગડા પહેરીશ માતાજી સપનામાં આવી એટલે પેથિયાએ કીધું મારી તને જમાડું પણ કઈ રીતે મારી પાસે રૂપિયા નથી માયા નથી મૂડી નથી હવાર દી ઉગે એટલે હડલાની બજારની માલિકો હરખલો વાણીઓ જેનું નામ રહ્યું ને એ હરખલા વાણીએ ને અહીંયા આવડી આ પછેડી મારા જીવથી મને વાલી છે ને એ અડાને મૂકી મારી ગાડી ધાવડીને જમાડું બાબો
મારી હરખલા વાણી અને મારી પસેડી અડાને મૂકી ખલ્લાના બજારમાં મારી ધાવડીના નામના ચોખા લઈ અને મારી ગાડી ધાવડીને જમાડું બાબો જમાડું બાબો મારી લાકડા હોની નાગણી હોની નાગણી દુકાને જઈને બેઠે પોતાને એક વાલી પસડી એડાને મૂકીને એટલું કીધું તું શેઠ એ શેઠ વધાવો હોય એમાં એક મારી 9-11 હાર હોવી જોઈએ બીજા કદાચ જો કરોય મારી કદાચ જો કકરાટ કરે રાત્રે 12 વાગે મને ધાવડીને ઉભારે મને કદાચ જો તારા 16 હોય અને જાલીને જો ધરતી ન ઘાલ દઉં ને તો મને ધાવડીને ખાતે વાહ મારી વાહ વાહ કમા જેહો મારી હે જેહો મારી જેહો બાપ જેહો મારી આબા આપની ધાવડી જેહો હા મારી ભલાય મારી ભલાય ભૂખો જાવ મારી ધાવડી માટે હોય કરું પથાર્યું મારી મારી પાસે પસેડી હતી પણ જો તું મને સપનામાં આવીશ ને તો હું તો તારી આગળ ભીખ માંગી તારી હાથો ગામમાં ભીખ માંગી મારી ધાવડી જમાડે તો કદી બેથી પસેડી લઈને રગલા વાળી અને એટલું કે છે હે નગરના છે ગાવડી આ પસેડી મને બેથીનો વાલી છે ને પણ ભલે રે બાપ આવડી પસેડી મારી અડાને મૂકીને મારી ધાવડીને શેઠને એટલું કીધું હતું કે બાસમતી નામના ચોખા મને પેથી અને અડાને આપો બાપ મારી ધાવડીને જમાડી ઓ તારું હારું થાય હારું શેઠે દગો કર્યો ભાઈ ત્યાં પેથી તો એક ભાંગલ ઝૂંપડામાં રહે અને હારા ચોખામાં શું ખબર પડે કોઈ દી ખાવા ન મળતું હોય શેઠે દગો કરી અને પેથિયાને ચોખા નગડા ચોખા દઈને પેથિયાની પસડી લઈ લીધી બાપો મારા બોસ કદાચ દુનિયા તો માને જો કદાચ તારા મુસલમાનને જો ઝુકાડી ન દઉં ને આમાં પેટડાની આટારી ન હોય એમ એક મારી 5 હાથ જહાર થાવી જોઈએ મારા બોસ ભલાઈ મારી ભલાઈ દુનિયા તો તારી માને ચોટલી વાર જો મને ધાવડી ઝુકે નહીં જહો મળી જહો મારી લાખા ભુવાએ તન ધાવડીને જમાડી મારી દુનિયા મુકે મારી ભાઈ શેઠે દગો કર્યો પેથી આરે પેથીયાને એટલું કીધું બાપ અને આમાં શું ખબર પડે ને તેથી શેઠે નબળા ચોખા આપી પેથી આજે દગો કરીને પેથીયાને કીધું જા તારી દેવને જમાડી લે એ પેથીયા ભાગલ ઝુંપડા હાડા તણ પગારા કરી અને મારી ધાવડીને જમાડવા બેઠો પેથીયો માતાજીને ચોખા સડવા મૂકા પણ ચોખા સડાય નહીં હો ભાઈ માતાજીના ચોખા છોડે ને ભાઈ પેથીઓ માતાજી ધાવડીનો બાનાધારી એટલો એને ઓળતો હવે કહો મળી અંતે મને માર ખવરાવા લાવી ને તારે મને જગાડવો નહોતો મારી પાસે કઈ હતું નહીં પણ તારી પસેડી મૂકી મારા પેથીની પસેડી મૂકી અને ચોખા